તબક્કાના સમીકરણો દ્વારકા બેઠક પર થઈ શકે છે કાંટાની ટક્કર. ભાજપે પબુભા માણેકને ટિકિટ આપી છે અહીંયાથી, અને કોંગ્રેસે મુળુ કંડોરિયાને ટિકિટ આપી શકે છે તેવા પણ એંધાણ છે. હાલમાં દ્વારકા વિધાનસભા પર કોંગ્રેસ હજુ વેઇટ એન્ડ વોચની ભૂમિકામાં જોવા મળી રહી છે. અમારા સંવાદદાતા દીક્ષિત જોડાઈ ગયા છે ફોન લાઈન પર વધુ અપડેટ સાથે. દીક્ષિત, જણાવશો દ્વારકાના સમીકરણો ઉપર હાલમાં તો ચર્ચા થઈ રહી છે, ભાજપે પબુભા માણેકની ટિકિટ આપી છે, કોંગ્રેસ મુળુ કંડોરિયાને ટિકિટ આપી શકે છે, અને હાલ ઈસુદાન ગઢવીને પણ ટિકિટ આપવામાં આવી શકે છે તેવી પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે, શું લાગી રહ્યું છે આપને? જે આમ આદમી પાર્ટી છે તે પોતાના સીએમ પદના ચહેરા ઈસુદાન ગઢવીને મેદાન ઉતારશે. ઈસુદાન માટે ખંભાળિયા અને દ્વારકા બંનેમાં સર્વે છે તો કરવામાં આવ્યો હતો, પરંતુ ખંભાળિયામાં આયર સમુદાયના મત વધારે, જો કે દ્વારકામાં પણ આયર સમુદાયના મત છે, પરંતુ દ્વારકા બેઠક છે ત્યાં પબુભા માણેકની એન્ટી ઇન્કમ્બન્સી પણ છે, અને કોંગ્રેસ પાસે જે ખંભાળિયામાં વિક્રમ મંડળ મજબૂત ઉમેદવાર છે તેવો કોંગ્રેસ પાસે દ્વારકામાં મજબૂત ઉમેદવાર નથી. આજે પણ પાલ અંબલિયા અને મુળુ કંડોરિયા વચ્ચે ખેંચાણ ચાલુ છે, અને કદાચ આ બેની માથાકૂટ વચ્ચે ત્રીજો ફાવી જાય તેવી શક્યતા છે. અને ઈસુદાન ગઢવી છે તે પોતાનું નામાંકન છે તે દ્વારકા વિધાનસભા બેઠક પરથી કરશે, પોતાના જે ઘર છે તેનાથી નજીક આ ગામ દ્વારકા છે તે આવેલું છે, અને સૌરાષ્ટ્રની બેઠક છે, અને સૌરાષ્ટ્રમાંથી ઈસુદાન ગઢવી જયારે પત્રકાર હતા ત્યારથી જ ખેડૂત નેતા તરીકે છે તે પ્રખ્યાત થયા હતા, ત્યારે જે ખેડૂતોની સીટ છે તેના ઉપરથી જ ઈસુદાન ગઢવી છે તે ચૂંટણી છે તે લડશે, અને ટૂંક સમયમાં સત્તાવાર રીતે જાહેરાત થશે કે આમ આદમી પાર્ટીનો સીએમ પદનો ફેસ ઈસુદાન ગઢવી છે કે દ્વારકા વિધાનસભાની ચૂંટણી લડશે. જી બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.